શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતી આપજો પણ ભૂલિયા અગુસર મારી બતાવજો મળી ગુણ ગાવું તમારા દિવસ મન દુખિયા એ વિઘામાં મન દુખિયા એ દાદા ભૂખાના બીમારી દાદા ભૂખાના માંડા મારા દાદા હાથરામના માંડા મઢાણની દેવી મારા બાપ ભૂખાના દેવી પડે મુડી નો ધણી મારી ઓછી મુડી નો ધણી મારા દાદા પાંચ પેઢીના વાળા વીતી ગયા આયા જગ્યા માથે મારો નરસિંહો મારા બાપ કાનો મારા બાપ કમાની બોલી આજ બસકે લઈ આ જગ્યા માથે આવ્યો અને બેટા મારી વસ્તી જો સો ઘડી જો માયા મેલું ને તેની મને દાદા મોકાની ટીવી મને ખોટ લાગી જાય આ ટીવી મને ખોટ લાગી જાય અમદાવાદ વાડીના હોસ્પિટલની માલિકા 8 દિવસના 8 દિવસ મળું થઈ ગયું તો તયે મારા દાદા ભોગાની દેવી મારા દાદા કમાની દેવી આવી છે બેટા મારી બોલી નો જરા ઘૂમની જાને મારી કતડી સામની બોલી નો રાખું મારી કમાની બોલી નો કરાગું એની બોલી બસકે લે અને બેટા કદાચ જો મળું હોય તો મળું બેઠું ન કરું ને તેની મને દાદા બહુ ગાલી દી મને ખોટ લાગી જાય ભાઈ
નબળો નિહાકો નાખવા દીધી નહીં નબળો નિહાકો નાખવા દીધી નહીં आज मारो नवसियो आज जगह माथे मारा बाप कमानी बोली बस के लઈને આવ્યો છે પણ અમારી વસ્તીનો કણું તો ખાઈ અને બેટા કદાચ જો જુગો જુગના જો કહર ન માંડી દઉં અને ખમામાં જો ખોટ પડવા દઉં ને તો મને દાદા કો ગાડી ની વીડ મને ખોટ લાગી જાય ભાઈ કોઈ જાદુગરો આવે કોઈ વૈદાગરો હોય અને કોઈ લાગ્યો લાગ માને અને બેટા જો લાગી અને જો પડ સાંડવા દઉં ને તે મને ગેરડી મને ઉત્તરની દેવીની મને ખોટ લાગી જાય હો ડુબળા જોઈ જગત કો માયા મેલી દીએ અને જગતમાં જઈએ કોઈ આવડું ન ચાલે ને તો એ મારા દાદા ભૂખાની દીવી માથે ઓરતો થાય કદાચ જગત માયા મેલે પણ જો મારી વસ્તીને મેલી જો સો ઘડીઓ એકલી જાવ ને તો મને દાદા ભૂખાની દીવીને મને કમાની દીવીને ખોટ લાગી જાય કમાની દીવીને ખોટ લાગી જાય દુબરો ભાગલો હોય માં પણ દુબરો ભાગલો હમારે કોણ તો બેટા જો દુબર ભાગલો દુબર પાણી જો પલવાર રેઠું મેલું ને એ પૂરી મને દાદા બહુ ગાની દેવી મને બાપ કમાની દેવીને ખોટ લાગી જાય હો કમાની દેવીને ખોટ લાગી જાય હો
જેના કુળમાં મારી માં સખત સાન બેઠી હોય, મારી ગેરડી મારી ઉગતાની દેવી બેઠી હોય, અને મારી તુમડાના હાગા વાળી મારી ગેરડી બેઠી હોય, અને બેટા મારા કાંજીયા કુળ સામે કોઈ હીણી નજર માલે, અને બેટા જો હવા મેકની નાગણી બની જો હિસાબ ન કરું ને એ મને તુમડાના હાગા વાળી મને કોઈ લાગી જાય, હાગા વાળી મને કોઈ લાગી જાય. નો ધારા મેલતી નહીં, આવશે નો ધારા મેલિશ ના બરબાદ ભૂખાની દેવી મારા દાદા એક મણી. અજાણ છે નો આવડી છે, પણ આજે આ નરસિંહો એના બે પહોળા બાપની દેવીની બોલી બસકેલી તારી જગ્યામાંથી આવ્યા છે. પણ બેટા આજ મને દાદા ભોગાની દેવીની મને ફૂલડા વધી ગયા હો, અને આ કસરીની જગ્યામાંથી આ મુઠ્ઠી કણુકો ખાઈ અને બેટા મારી કરિયાત મારી વસ્તીના જો મનના ન કરી દઉં ને તેથી મને દાદા ભોગાની દેવીને મને ખોજ લાગી જાય, આની દેવીને મને ખોજ લાગી જાય.
ખુશી